Hello students, how are you all? Again we have to meet on online session. Okay, I hope you will be comfortable with this one. And in last session I have completed TCP IP stack protocols, and half of that protocols that I have completed. Next protocol that I am going to complete, that is first one is SNMP, Simple Network Management Protocol. SNMP is framework used for managing devices on the internet. ઓકે, ઇન્ટરનેટ ઉપરની એવી ડિવાઇસ આપણે SNMP SMTP જોયું હતું, સિમ્પલ મેઇલ ટ્રાન્સફર પ્રોટોકોલ, કે જે મેઇલ માટે યુઝ થાય છે. સેમ વસ્તુ આ SNMP કે જે ફ્રેમવર્ક સાથે અને મોનિટર અને મેનેજિંગની જે સોફ્ટવેર ડિવાઇસ છે એ માટે આ બધા પ્રોટોકોલ છે એ યુઝ થાય છે નેટવર્ક મેનેજમેન્ટ માટે. ઇટ પ્રોવાઇડ્સ અ સેટ ઓફ ઓપરેશન્સ ફોર મોનિટરિંગ એન્ડ મેનેજિંગ ધ ઇન્ટરનેટ. Okay, set of operations monitoring and managing the internet. It is an application layer protocol in which a few manager stations can handle a set of agents. ઓકે, એપ્લિકેશન લેયરનો આ પ્રોટોકોલ છે, કારણ કે આપણે TCP IPના 4 લેયર માટેના અલગ અલગ લેયર માટેના પ્રોટોકોલ જોઈએ છીએ. એમાંનો આ એપ્લિકેશન લેયરનો પ્રોટોકોલ છે કે જે મેનેજમેન્ટ જે સ્ટેશન છે, મેનેજિંગ સ્ટેશન છે એને હેન્ડલ કરવા માટે યુઝ થાય છે. પ્રોટોકોલ ડિઝાઇન એટ ધ એપ્લિકેશન લેવલ કેન મોનિટર ધ ડિવાઇસીસ મેડ બાય ડિફરન્ટ મેન્યુફેક્ચરર એન્ડ ઇન્સ્ટોલ્ડ ઓન ડિફરન્ટ ફિઝિકલ નેટવર્ક. અલગ અલગ નેટવર્કમાં અલગ અલગ મેન્યુફેક્ચરર થ્રુ અલગ અલગ સોફ્ટવેર છે, એપ્લિકેશન છે એ ડાઉનલોડ થયેલી હોય, ઇન્સ્ટોલ થયેલી હોય, એને મેનેજ કરવાનું કામ જે છે એ SNMP પ્રોટોકોલ કરે છે. અલગ અલગ પ્રોટોકોલ અને અલગ અલગ મેન્યુફેક્ચરર કંપની સેમ ફોર તમે એક જ મેન્યુફેક્ચરર કંપની છે, કોઈ એક એપ્લિકેશન છે, એ એપ્લિકેશન સોફ્ટવેર જે છે એ સોફ્ટવેર જે અલગ અલગ માટે તમે યુઝ કરી શકો છો. એ સોફ્ટવેર માટે ખાસ કરીને વિન્ડોઝ છે તો વિન્ડોઝની OS જે છે એ OS અલગ અલગ માટે ઇન્સ્ટોલ થયેલી હોય. એક જ એપ્લિકેશન છે વિન્ડોઝ 7, 8, 9, 10 બધા માટે યુઝ થતી હોય તો એ અલગ અલગ એક જ માંથી ડિફરન્ટ ડિવાઇસમાં યુઝ થયેલી હોય, ડિફરન્ટ નેટવર્કમાં યુઝ થયેલી હોય. ઓકે, તો એ વસ્તુ. બીજી વસ્તુ કે એ જ એને કમ્પેટેબલ બીજા મેન્યુફેક્ચરર પણ હોઈ શકે. વિન્ડોઝની જે OS છે તો સેમ યુનિક્સ લિનક્સની પણ OS છે કે જેમાં એ બધા સોફ્ટવેર તમે યુઝ કરવાના છો એ ચાલે છે. તો યુબન્ટુ છે યુનિક્સ લિનક્સ ઉપર છે તો એ સોફ્ટવેર પણ એમાં ચાલે છે. તો એ ટાઈપની બધી એપ્લિકેશનને મેનેજ કરવાનું કામ જે છે એ SNMP પ્રોટોકોલ કરે છે. ઇટ ઇઝ યુઝડ ઇન heterogeneous network made of different LAN and WAN connected by router or gateways. Heterogeneous, miscellaneous, અલગ અલગ જે નાના નેટવર્ક હોય એ બધાને ભેગા કરી અને એના માટેનું જે કનેક્શન જે રાઉટર સાથે આપણે કનેક્ટ કરીએ છીએ અથવા તો ગેટવે સાથે કનેક્ટ કરીએ છીએ તો એ બધાને મેનેજ કરવાનું કામ પણ SNMP પ્રોટોકોલ કરે છે. નાના નેટવર્ક છે એ કઈ રીતે, તો કે તમે એક જ સ્ટેટ છે તો એમાં સ્ટેટ જે છે એ એના અલગ અલગ સિટીના નેટવર્ક અલગ અલગ હોય, બધા વેન નેટવર્ક જે બન્યા હોય એ. પછી સિટીમાંથી પણ અલગ અલગ એરિયા વાઇઝ નેટવર્ક અલગ અલગ બન્યા હોય તો એ બધાના એક રાઉટર એક ગેટવેને મેનેજ SNMP પ્રોટોકોલથી થઈ શકે છે. Component of SNMP has two component, manager and agent. બે એના કમ્પોનન્ટ છે. મેનેજર શું કરે છે તો કે મેનેજર ઇઝ અ હોસ્ટ that control and monitor set of agents such as router. રાઉટર જે છે એને મોનિટર કરવાનું કામ, મેઇન છે હોસ્ટ છે રાઉટર છે ને રાઉટરનું મોનિટર, એનું ટેબલ, રાઉટિંગ ટેબલ આ બધું મેનેજ કરવાનું કામ જે છે SNMP પ્રોટોકોલ કરે છે. મેનેજમેન્ટ ઓફ ધ ઇન્ટરનેટ ઇઝ અચીવ્ડ થ્રુ સિમ્પલ ઇન્ટરેક્શન્સ બિટવીન મેનેજર એન્ડ એજન્ટ. ઓકે, મેનેજમેન્ટ ઇન્ટરનેટ થ્રુ આ બંનેનું આપણે ઇન્ટરેક્શન્સ છે, મેનેજર અને એજન્ટનું ઇન્ટરેક્શન્સ કરાવીએ છીએ. એજન્ટ ઇઝ યુઝ ટુ કીપ ધ ઇન્ફોર્મેશન ઇન ડેટાબેઝ while the manager is used to access the value in the database. બે કમ્પોનન્ટ SNMPના છે. એજન્ટ છે એ ડેટાબેઝ ક્રિએટ કરે છે, ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરે છે અને
મેનેજર છે એ ઇન્ફોર્મેશનનો યુઝ કઈ રીતે કરવો અને યુઝ કઈ રીતે કયા એપ્લિકેશન થ્રુ કરવો એનું બધી વેલ્યુઝ જે છે એ એક્સેસ કરે છે. ફોર એક્ઝામ્પલ, અ રાઉટર કેન સ્ટોર એપ્રોપ્રિએટ વેરિયેબલ સચ એઝ અ નંબર ઓફ પેકેટ્સ રિસીવ્ડ એન્ડ ફોરવર્ડેડ while the manager can compare this variable to determine whether the router is congested or not. ઓકે, આ એક્ઝામ્પલ લીધું છે. રાઉટર શું કરે છે તો કે એની રાઉટર થ્રુ કેટલા પેકેટ સ્ટોર થયા છે અને કેટલા પેકેટ છે એ રિસીવ થયા છે અને કેટલા પેકેટ ફોરવર્ડ થયા છે, આ એનું મેનેજમેન્ટ રાઉટર પાસે આખું ડેટા છે એ રાખેલો છે. હવે મેનેજર એને કમ્પેર કરે છે કે જેટલા વેરિયેબલ જે છે એ રાઉટર પાસે છે એ બધા પ્રોપરલી ફોરવર્ડ અને રિસીવ થયા છે કે નહીં, આ બે વસ્તુ જે છે એ, અને એનાથી રાઉટર છે એ કન્જસ્ટેડ થયું છે કે નહીં, એટલે એક બહુ હેવી લોડ સાથે વર્ક કરે છે કે સિમ્પલી મેનેજ થઈ શકે એવું છે. જો સિમ્પલી મેનેજ થઈ શકે છે તો ધેન યુ કેન કન્ટિન્યુ વિથ ધેટ રાઉટર. ઇફ ઇટ ઇઝ નોટ managed by this much type of data, then we have to manage another router for that congested data. Okay, then next one, agent can also contribute to management process. મેનેજમેન્ટ પ્રોસેસમાં એજન્ટ પણ, કારણ કે એજન્ટનું કામ તો ખાલી ડેટાબેઝ ક્રિએટ કરીને એનો ડેટા સ્ટોર રાખવાનું જ છે, પછી એ ક્રિએટ થઈ ગયા પછી એ ફ્રી જ છે, તો એ મેનેજરની જે પ્રોસેસ છે એ પ્રોસેસમાં પણ એ કામ કરે છે. અ સર્વર પ્રોગ્રામ ઓન ધ એજન્ટ ચેક ધ એન્વાયરમેન્ટ. ઇફ સમટાઇમ્સ ગોઝ રોંગ, ધ એજન્ટ સેન્ડ અ વોર્નિંગ મેસેજ ટુ ધ મેનેજર. સર્વર પ્રોગ્રામ જ્યારે રન થતો હોય ત્યારે જો એમાં કાંઈ પણ એજન્ટ થ્રુ એટલે એજન્ટના જે ચેકિંગ મેનેજર જે પ્રોસેસ કરે છે એનું કન્ટિન્યુઅસ ચેકિંગ કરે છે, જો એમાં કંઈ એરર આવે તો તરત જ એ એરર મેસેજ છે મેનેજરને પ્રોવાઈડ કરે છે, વોર્નિંગ મેસેજ કે આ એરર જનરેટ થઈ શકે છે રોંગ પ્રોસેસ ક્યાંય પણ જતી હોય તો. મેનેજર ચેક ધ એજન્ટ બાય રિક્વેસ્ટિંગ ધ ઇન્ફોર્મેશન દેટ રિફ્લેક્ટ ધ બિહેવિયર ઓફ એજન્ટ. પછી એજન્ટે મેસેજ મોકલ્યો છે, મેસેજ મેનેજર તરત ચેક કરશે કે ક્યાં મિસ્ટેક થઈ ગઈ છે અને પછી એ પોતાનું આગળ પ્રોસેસ ચાલશે. ધ મેનેજર ઓલ્સો ફોર્સ ધ એજન્ટ ટુ પરફોર્મ અ સર્ટેન ફંક્શન બાય રીસેટિંગ વેલ્યુઝ ઇન ધ એજન્ટ ડેટાબેઝ. મેનેજર એજન્ટ છે એને ડેટા આપ્યો છે ને એમાં એરર જનરેટ થઈ છે કે એમાં કંઈ પણ વોર્નિંગ એજન્ટે આપી છે તો મેનેજર એ પ્રોસેસમાં એજન્ટને ફરીથી ચેક કરવા માટે પણ ફોર્સ કરી શકે છે. એજન્ટ ઓલ્સો કન્ટ્રીબ્યુટ ટુ ધ મેનેજમેન્ટ પ્રોસેસ બાય વોર્નિંગ ધ મેનેજર રિગાર્ડિંગ અનયુઝ્યુઅલ કન્ડિશન. અનયુઝ્યુઅલ કન્ડિશન્સ, જે કન્ડિશન રૂટિનમાં યુઝ્યુઅલી જે આવતી હોય એના સિવાયની કાંઈ પણ કન્ડિશન જનરેટ થઈ શકે એમ છે તો એનું પણ એ વોર્નિંગ છે એ એજન્ટ મેનેજમેન્ટને પ્રોસેસને પ્રોવાઈડ કરે છે. દેન SNMP ડિફાઇન 5 ટાઈપ્સ ઓફ મેસેજીસ. 5 ટાઈપના મેસેજ ડિફાઇન કરે છે. ફર્સ્ટ વન ઇઝ ગેટ રિક્વેસ્ટ. Get request message, that is message is sent from manager to agent to retrieve the value of variable. મેનેજર છે એ ક્લાયન્ટ ટુ સર્વર એટલે મેનેજર જે છે એ ક્લાયન્ટ છે અને એજન્ટ છે એ સર્વર છે, તો ક્લાયન્ટ ટુ સર્વરની જે કાંઈ વેલ્યુ છે ને એને ફેચ કરવી છે તો એના માટેની રિક્વેસ્ટ છે એ પ્રોવાઈડ કરવા માટે આ ટાઈપનો મેસેજ ગેટ રિક્વેસ્ટ મેસેજ છે એને પ્રોવાઈડ કરે છે. ગેટ નેક્સ્ટ રિક્વેસ્ટ. ધ ગેટ નેક્સ્ટ રિક્વેસ્ટ મેસેજ ઇઝ સેન્ડ ફ્રોમ ધ મેનેજર to agent to retrieve the value of variable. This type of message is used to retrieve the value of the entire entries in table. If the manager does not know the index of the entry, then it will be able to retrieve the values. In such situations, get next request message is used to define an object. હવે તમને એમ થાય કે ગેટ રિક્વેસ્ટ અને ગેટ નેક્સ્ટ રિક્વેસ્ટમાં બેમાં ફેર શું છે? ગેટ રિક્વેસ્ટ એટલે ફર્સ્ટ ટાઈમ એને ડેટાબેઝમાંથી વેલ્યુ ફેચ કરવી છે એટલે ગેટ રિક્વેસ્ટ છે એ મેસેજ જનરેટ કરે છે. હવે એ મેસેજ એને જનરેટ કર્યો છે પણ એમાં વેલ્યુઝ જે છે એ એજન્ટ પાસે તો આખો ડેટાબેઝ છે, એ ડેટાબેઝમાં એન્ટ્રીઝ છે ટેબલમાં છે એ છે કે નથી, અને એ એન્ટ્રી કદાચ નથી અને મેનેજરને ખબર નથી કે આ ટાઈપની એન્ટ્રી એનામાં નથી, તો એ વખતે એ વેલ્યુ જે છે એ વેલ્યુ રિટ્રાઈવ નથી થઈ શકતી. તો એ રિટ્રાઈવ નથી થતી તો ગેટ નેક્સ્ટ રિક્વેસ્ટ પાછી મેનેજર છે એ એજન્ટને આપે છે. એટલે એ ટાઈપની જે એને વેલ્યુ જોઈએ છે એ ટાઈપની વેલ્યુઝ એજન્ટ પાસે નથી તો એને રિટ્રાઈવ માટે એ ફરીથી ગેટ નેક્સ્ટ રિક્વેસ્ટની, અને એનું જો એને પાછું ફેચની વેલ્યુ નથી મળી તો ગેટ નેક્સ્ટ રિક્વેસ્ટ ડેટાબેઝ
જે છે મેસેજ જે છે એ પાછો ક્રિએટ કરે છે. નેક્સ્ટ વન દેટ ઇઝ ગેટ રિસ્પોન્સ. Get response message is sent from agent to manager in the response to get request or get next request message. બે વખતે પેલું બે વસ્તુ છે એ મેનેજર એજન્ટને આપે છે, એટલે કે ક્લાયન્ટ સર્વરને આપે છે. ફર્સ્ટ ટાઈમમાં એને રિટ્રાય નથી આપ્યું તો એ તરત જ બીજું ગેટ નેક્સ્ટ રિસ્પોન્સ મેસેજ આપે છે. એ બે વખતમાં એને જે મેસેજ મોકલ્યો છે, રિક્વેસ્ટ મોકલી છે, એ રિક્વેસ્ટનો આન્સર જે આપે છે એ ગેટ રિસ્પોન્સ મેસેજથી આન્સર આપે છે. This message contain the value of variable requested by the manager. મેનેજરની જે રિક્વેસ્ટ હતી એને રિલેટેડ વેલ્યુ એને પાછી રિસ્પોન્સ થ્રુ આપે છે. સેટ રિક્વેસ્ટ મેસેજ ઇઝ ધ સેન્ટ ફ્રોમ ધ મેનેજર ટુ એજન્ટ ટુ સેટ અ વેલ્યુ ઇન અ વેરિયેબલ. હવે મેનેજરે ક્લાયન્ટને જે વેલ્યુ સેટ કરવાની છે એ વેલ્યુને સેટ કરવા માટે એ સેટ રિક્વેસ્ટ મેસેજ આપે છે કે જે ક્લાયન્ટ છે એ સર્વરને આપે છે. ધ ટ્રેપ મેસેજ ઇઝ એટલે ક્લાયન્ટ સર્વરને કયું આપે તો કે યુઝર આઈડી પોતાનું ને પાસવર્ડ જેને સેટ કરવાનું હોય એ એને સેટ રિક્વેસ્ટમાં આપે. ધ ટ્રેપ મેસેજ ઇઝ સેન્ટ ફ્રોમ એન એજન્ટ ટુ મેનેજર ટુ રિપોર્ટ એન ઇવેન્ટ. ફોર એક્ઝામ્પલ, ઇફ એજન્ટ ઇઝ રિબૂટેડ દેન ઇટ ઇન્ફોર્મ ધ મેનેજર એઝ વેલ એઝ સેન્ડ ધ ટાઈમ ઓફ રિબૂટિંગ. ઓકે, ટ્રેપ મેસેજ જે છે એ એજન્ટ છે, સર્વર છે એ મેનેજરને આપે છે. It gives the trapped message whenever the agent reboot, restart થાય છે, આખું સર્વર એનું રિબૂટ થતું હોય ત્યારે એને ટાઈમ જોઈએ છે. એ ટાઈમ માટે એનો જે રિક્વેસ્ટ મોકલી છે એના માટે એને ટાઈમ લાગશે, એટલા માટે એ ટ્રેપ મેસેજ છે એ ફોરવર્ડ કરે છે, કારણ કે એજન્ટ ઇઝ સર્વર ઇઝ રિબૂટિંગ, રીસ્ટાર્ટ થાય છે એટલે થોડો ટાઈમ લાગશે, એના માટે એ ટ્રેપ મેસેજ આપે છે, સર્વર ટુ ક્લાયન્ટ આપે છે. Okay, this one is the whole diagram for the trap message. Okay, see, this one is client, આ ક્લાયન્ટ છે, આ સર્વર છે. ઓકે, ક્લાયન્ટ ઇઝ મેનેજર, સર્વર ઇઝ એજન્ટ. ઓકે, ફર્સ્ટ વન ઇઝ કનેક્શન થશે ત્યારે ગેટ રિક્વેસ્ટ મેસેજ આવશે, અને આ યુડીપી કનેક્શન છે, યુઝર ડેટાગ્રામ પ્રોટોકોલ છે, વાયરલેસ કનેક્શન છે. ઓકે, રિક્વેસ્ટ આપે છે, જો એ રિક્વેસ્ટ મળી જાય છે ને એ રેડી છે તો એ ગેટ રિસ્પોન્સ મેસેજ આપશે. જો એ ગેટ રિસ્પોન્સ મેસેજ ક્લાયન્ટને નથી મળ્યો તો ક્લાયન્ટ ફરીથી ગેટ નેક્સ્ટ રિક્વેસ્ટ મેસેજ આપશે, અને એ મેસેજ જે મળ્યા પછી એ ફરી ગેટ રિસ્પોન્સ મેસેજ છે એ સર્વર છે ક્લાયન્ટને આપશે. પછી ક્લાયન્ટ છે એનો આઈડી, એની વેલ્યુ છે એ સેટ કરાવશે સર્વર ઉપર, એટલે એ સેટ રિક્વેસ્ટ આપશે, એનો પાછો રિસ્પોન્સ આપશે કે હા યોર વેલ્યુ ઇઝ સેટ. તમે જે ઘણી વખત યોર ફોર્મ ઇઝ રેજિસ્ટર્ડ, યોર યુઝર આઈડી ઇઝ ક્રિએટેડ, યુ હેવ સક્સેસફુલી લોગિન, આવા બધા મેસેજ થ્રુ એ ગેટ રિસ્પોન્સ આપશે, રાઈટ. અને ટ્રેપ મેસેજ અગર સર્વર છે એ રિબૂટ થાય છે, રિસ્ટાર્ટ થાય છે તો ટ્રેપ મેસેજ છે એ આપશે. ઓકે, તો ધીસ વન ઇઝ ધ ઓલ કમ્પોનન્ટ ઓફ SNMP. Okay, then next one, that is next protocol, that is Telnet. Telnet, full form of Telnet is terminal network. The main task of the internet is to provide service to user ને સર્વિસ પ્રોવાઈડ કરવાની છે. For example, user want to run different application program at the remote site and transfer a result to local site. This required a client server program such as FTP, SMTP, but this would not allowed us to create a specific program for each demand. ઓકે, એ બધી ડિમાન્ડ જે છે એ નેટવર્કમાં ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડ કરવા માટે આપણે ફર્સ્ટ ટેલનેટ છે ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડ કરવા માટે એક તો ખાસ યુઝ થાય છે. હવે આ સર્વિસની ક્યારે જરૂર પડે તો કે અલગ અલગ એપ્લિકેશન છે એ રિમોટ સાઇટ ઉપર છે, એટલે રિમોટ સાઇટ છે એટલે કોઈ પણ એક વેબસાઇટ તમે જોજો, વેબસાઇટ તમારા પીસીમાં નથી, તમારા લોકલ સાઇટમાં નથી, લોકલમાં પણ નથી અને લોકલ પીસીમાં પણ નથી, તો તમે એ પીસીને રન કરવા માટે અને એમાં એક સ્પેસિફિક પ્રોગ્રામ તમારે સ્પેસિફિક રિક્વાયરમેન્ટ છે એ તમારે સેટ કરવા માટે એક આખો કોડ એક્ઝિક્યુટ કરવો પડે છે. એ કોડ છે એ તમે ન કરી શકો તો એના માટે આ ટેલનેટ પ્રોગ્રામ છે, ટર્મિનલ છે એ યુઝ થાય છે. The better solution is to provide a general client server program that lets the user access any program on a remote computer.
Therefore, a program that allow a user to log on to a remote computer. એ વખતે રિમોટ કમ્પ્યુટરમાં યુઝર લોગોન થાય, એ પ્રોગ્રામ રન કરી અને એનું જે રિઝલ્ટ છે એ લોકલ પીસીમાં એ સેટ કરવા માટે ટેલનેટ પ્રોગ્રામનો યુઝ થાય છે. તો પોપ્યુલર ક્લાયન્ટ સર્વર પ્રોગ્રામ ટેલનેટ ઇઝ યુઝ ટુ મીટ સચ ડિમાન્ડ. ઓકે, આ ડિમાન્ડને પૂરી કરવા માટે કે રિમોટ કમ્પ્યુટરમાં જઈને એને રન કરવાનું ને એનું આઉટપુટ છે એ લોકલ કમ્પ્યુટરમાં સેવ કરવાનું. આ બધું પ્રોગ્રામ જે છે એ તમારી એપ્લિકેશન એ લોકલ પીસીમાં નથી, એટલે તમે એને રિમોટ કમ્પ્યુટરને માં યુઝ કરો છો અને એનું આઉટપુટ છે એ લોકલ પીસીમાં સેવ કરો છો. ઓકે, ટેલનેટ, ધ કમ્પોનન્ટ ઓફ ટેલનેટ, it is an interface that define how data and command are sent across the network. હવે ટેલનેટ માટેનું કમ્પોનન્ટ જે છે એ NVT, નેટવર્ક વર્ચ્યુઅલ ટર્મિનલ. કારણ કે રિમોટ કમ્પ્યુટરનો આમાં યુઝ થાય છે એટલે તમારે એક વર્ચ્યુઅલ, તમે તમારા પીસીમાં એક વર્ચ્યુઅલ ટર્મિનલ ક્રિએટ કર્યું છે જે તમે તમારા રિમોટ કમ્પ્યુટરનો તમારા પીસીમાં યુઝ કરો છો. દેટ ઇઝ બિકોઝ ઓફ ધ NVT પ્રોગ્રામથી તમે એનો યુઝ કરો છો. રાઈટ, ઇન ટુડેઝ વર્લ્ડ સિસ્ટમ આર હિટ્રોજેનિયસ. સિસ્ટમ જે છે હિટ્રોજેનિયસ છે, મિસેલિનિયસ હોય છે. ઘણી બધી સિસ્ટમમાં બધી અલગ અલગ ટાઈપની સિસ્ટમ હોય છે. રાઈટ, ફોર એક્ઝામ્પલ ધ ઓપરેટિંગ સિસ્ટમ એક્સેપ્ટ અ સ્પેશિયલ કોમ્બિનેશન ઓફ કેરેક્ટર સચ એઝ એન્ડ ઓફ ફાઇલ token running on DOS-net operating system control Z, while Unix operating system is used control D. રાઈટ, આ વસ્તુ આપણે ઘણી વખત જોઈએ. ડોસ કમાન્ડ ઓપરેટિંગ સિસ્ટમ છે એટલે વિન્ડોઝમાં આપણે કંટ્રોલ ઝેડ મૂકીએ છીએ એન્ડ ઓફ ફાઇલ માટે. રાઈટ, જ્યારે યુનિક્સ લિનક્સમાં એટલે કે તમે યુબન્ટુ યુઝ કરો તો ત્યાં કંટ્રોલ ડી યુઝ કરવાનું થાય. રાઈટ, તો આ બધી વસ્તુ છે અલગ અલગ નાના નાના ઓપરેટિંગ સિસ્ટમમાં અલગ અલગ છે. તો એ વસ્તુ છે ટેલનેટ છે આ વસ્તુનું સોલ્યુશન કરી આપે. ટેલનેટ સોલ્વ ધીસ ઇશ્યુઝ બાય ડિફાઇનિંગ અ યુનિવર્સલ ઇન્ટરફેસ નોન એઝ નેટવર્ક વર્ચ્યુઅલ ઇન્ટરફેસ. જે ટેલનેટ છે એ NVT પ્રોવાઈડ કરે એટલે બધા માટે કોમન એક સિસ્ટમ જે છે એ કોમન કેરેક્ટર છે, કોમન કમાન્ડ છે એ યુઝ થાય. કંટ્રોલ S, કંટ્રોલ V, કંટ્રોલ A, આ બધા કોમન કમાન્ડ છે કે જે બધામાં યુઝ થાય છે. ટેલનેટ ક્લાયન્ટ ટ્રાન્સલેટ ધ કેરેક્ટર દેટ કમ ફ્રોમ ધ લોકલ ટર્મિનલ ઇનટુ NVT ફોર્મ એન્ડ ધેન ડિલિવર ધેમ ટુ ધ નેટવર્ક. શું કરે છે કે ટેલનેટનું કામ શું છે તો કે ટેલનેટ જે છે એ જે કેરેક્ટર આપેલું છે લોકલ કોમ્પ્યુટરમાં જે ઓપરેટિંગ સિસ્ટમ છે એ ઓપરેટિંગ સિસ્ટમને એ ટ્રાન્સલેટ કરશે લોકલ ટર્મિનલમાં અને એ NVT ઉપર મૂકી દેશે અને એને એ વસ્તુ જે છે એ સામે રિસીવરને પણ પ્રોવાઈડ કરશે. ઓકે, રિસીવરમાં અને સામે જે નેટવર્ક છે ને જે ટાઈપનું છે એ નેટવર્કમાં એને પ્રોવાઈડ કરશે. એટલે બંને વચ્ચેને OSનું ટ્રાન્સલેશન કરવાનું કામ NVT કરશે. The Telnet server that translate the data from NVT form into a form which can be understandable by remote computer. રિમોટ કમ્પ્યુટર જે સમજી શકે છે એ ફોર્મમાં ટેલનેટ સર્વરનું NVT છે એ ટ્રાન્સલેટ કરશે અને એ સમજાવી શકશે કે રિમોટ કમ્પ્યુટર એને સમજી શકે એ ફોર્મમાં એને ટ્રાન્સલેટ કરશે. ઓકે, દેન ટેલનેટ પ્રોવાઈડ 2 ટાઈપ ઓફ લોગિન, લોકલ લોગિન એન્ડ રિમોટ લોગિન. કારણ કે આપણે રિમોટ કમ્પ્યુટરનો આમાં યુઝ કરવાનું છે એટલે 2 ટાઈપના લોગિન એમાં યુઝ થશે. વેન યુઝર લોગ ઓન ટુ લોકલ કમ્પ્યુટર ઇટ ઇઝ નોન એઝ લોકલ લોગિન. પોતાના જ કમ્પ્યુટરમાં લોગિન થાય તો એને લોકલ લોગિન કહેવાય. અગર એ રિમોટ કમ્પ્યુટરમાં લોગિન થાય તો એને રિમોટ લોગિન કહેવાય. વેન ધ વર્કસ્ટેશન રનિંગ ટર્મિનલ ઇમ્યુલેટર keystrokes entered by the user are accepted by the terminal driver. The terminal driver then passes this character to the operating system which is turn, invoke and desired application program. એટલે વર્કસ્ટેશન જે છે એ પોતાનું જ જે કોમ્પ્યુટર છે એમાં જ જે એપ્લિકેશન છે એ જ ટર્મિનલ છે એનો જ યુઝ કરે તો એ વખતે એ લોકલ લોગિન અને એના જ સોફ્ટવેર અને એના જ એપ્લિકેશનનો એ યુઝ કરશે ત્યારે એને લોકલ લોગિન કહેવાય. Then next one, the operating system has special meaning to specific characters. દરેક ઓપરેટિંગ સિસ્ટમ માટે એના અમુક કેરેક્ટર્સ માટેની સ્પેશિયલ મિનિંગ હોય છે. ફોર એક્ઝામ્પલ, ઇન યુનિક્સ સમ કોમ્બિનેશન ઓફ કેરેક્ટર હેઝ સ્પેશિયલ મિનિંગ સચ એઝ કંટ્રોલ કેરેક્ટર વિથ Z means suspended.
ઓકે, કંટ્રોલ ઝેડ એટલે ટર્મિનેટ થાય, સસ્પેન્ડ થાય છે પ્રોગ્રામ. ઓકે, સચ સિચ્યુએશન ડુ નોટ ક્રિએટ એની પ્રોબ્લેમ એઝ ધ ટર્મિનલ ડ્રાઈવર નો ધ મિનિંગ ઓફ સચ કેરેક્ટર. જો ટર્મિનલ ડ્રાઈવરને એનો મિનિંગ ખબર છે તો એ કોઈ પ્રોબ્લેમ ક્રિએટ નહીં કરે, પણ ટર્મિનલ ડ્રાઈવરને એનો મિનિંગ નથી ખબર તો એ કાંઈ પણ આઉટપુટ જનરેટ નહીં કરે. બટ ઇટ કેન કોઝ ધ પ્રોબ્લેમ ઇન રિમોટ લોગિન. રિમોટ લોગિનમાં એ વસ્તુ નથી, કારણ કે રિમોટ લોગિનમાં યુનિક્સ નથી, બીજું છે કંઈ પણ ઓપરેટિંગ સિસ્ટમ, તો એને કંટ્રોલ ઝેડનો મિનિંગ નથી ખબર તો એમાં પ્રોબ્લેમ ક્રિએટ કરશે. ધ યુઝર સેન્ડ્સ ધ કી સ્ટ્રોક ટુ ધ ટર્મિનલ ડ્રાઈવર, ધ કેરેક્ટર્સ આર ધેન સેન્ડ ટુ ધ ટેલનેટ ક્લાયન્ટ. ઓકે, યુઝર જે છે એ જે કી સ્ટ્રોક છે, કી સ્ટ્રોક એટલે કંટ્રોલ ઝેડ આખો આપો છો એ આખો કોમ્બિનેશન ઓફ કી છે એ ટર્મિનલ ડ્રાઈવરને મોકલે છે. ટર્મિનલ ડ્રાઈવર કયું તો કે ટેલનેટનું એનવીટી છે એ ટેલનેટ ક્લાયન્ટને મોકલશે, અને ટેલનેટ ક્લાયન્ટ વિચ ઇન ટર્ન ટ્રાન્સફર ધ કેરેક્ટર ટુ યુનિવર્સલ કેરેક્ટર સેટ નોન એઝ અ એનવીટી કેરેક્ટર. અને ટર્મિનલ જે છે એનવીટી જે છે એ કેરેક્ટર પોતાના કેરેક્ટરમાં એનો મિનિંગ છે એનવીટી ફોર્મમાં એ ટ્રાન્સફર કરશે, એન્ડ ડ્રાઈવર ડિલિવર્સ ધેમ ટુ ધ લોકલ TCP/IP સ્ટેક, અને TCP/IP સ્ટેક પર એને મૂકી દેશે. એટલે TCP/IP સ્ટેકની જેટલી બી એપ્લિકેશન છે એ બધાને એના મિનિંગ ખબર છે કારણ કે એ મિનિંગ કોનો છે તો કે એનવીટીનો છે ને વર્ચ્યુઅલ ટર્મિનલનો છે, એટલે એ ટર્મિનલને એ ખ્યાલ આવી જાય કે કંટ્રોલ ઝેડ છે એ સસ્પેન્ડેડ છે. Okay, then what is remote logging? When the user want to access an application program on remote computer, then user must perform remote login. એટલે તમારે રિમોટ કોમ્પ્યુટરમાં જે પ્રોગ્રામ છે એ પરફોર્મ કરવો છે તો તમારે રિમોટ લોગિન થવું પડશે. The command in NVT forms are transmitted to TCP/IP at the remote machine. Here the characters are delivered to the operating systems and passed to the telnet server. કેરેક્ટર્સ જે છે એનવીટી ફોર્મમાં ઓલરેડી ટ્રાન્સમિટ તો થઈ ગયેલા જ છે, જે ક્લાયન્ટે મૂકેલા છે એ TCP/IP સ્ટેક પ્રોટોકોલમાં રિમોટ મશીન ઉપરથી, રાઈટ, અને એના જે કેરેક્ટર છે ઓપરેટિંગ સિસ્ટમમાં એ ટેલનેટ સર્વર ઉપર પાસ થઈ જશે. ટેલનેટ સર્વર પરફોર્મ ધ કેરેક્ટર વિચ કેન બી અન્ડરસ્ટેન્ડેબલ બાય રિમોટ કમ્પ્યુટર. રિમોટ કમ્પ્યુટર જે સમજે એ ફોર્મેશનમાં એ ટ્રાન્સફોર્મ કરશે. ટેલનેટ સર્વર હેઝ સમ પીસ ઓફ સોફ્ટવેર ધેટ કેન એક્સેપ્ટ ધ કેરેક્ટર ફ્રોમ ઓપરેટિંગ સિસ્ટમ. ટેલનેટ સર્વર અને ટેલનેટ ક્લાયન્ટ બે છે, રાઈટ. તો લોકલ લોગિન હશે ત્યારે ટેલનેટ ક્લાયન્ટ યુઝ કરશે, અને રિમોટ લોગિન હશે ત્યારે ટેલનેટ સર્વર યુઝ થશે. તો ટેલનેટ સર્વર છે એ એની પાસે સોફ્ટવેર પણ છે, સર્વરનો સોફ્ટવેર હશે કે જે કોઈ પણ કેરેક્ટર એક્સેપ્ટ કરશે અને એને ટ્રાન્સફોર્મ કરશે. તો ઓપરેટિંગ સિસ્ટમ ધેન પાસીસ ધીસ કેરેક્ટર્સ ટુ ધ એપ્રોપ્રિએટ એપ્લિકેશન પ્રોગ્રામ. પછી એને એપ્લિકેશન પ્રોગ્રામમાં જે જરૂરિયાત હોય એ ફોર્મમાં એ ટ્રાન્સલેટ કરશે. ઓકે, નાઉ નેક્સ્ટ વન ઇઝ ARP, next operating system, next protocol, that is ARP, Address Resolution Protocol. ARC is used to find the MAC address of the device from its known IP address. એનું જે IP એડ્રેસ છે ત્યાંથી એનું MAC એડ્રેસ, અલોકેશન ટેબલ જે હોય રાઉટરનું એમાં MAC એડ્રેસ હોય, રાઈટ. તો એ મીડિયા એક્સેસ કંટ્રોલ આ એક એડ્રેસ છે, એ એડ્રેસ એ ફાઇન્ડ આઉટ કરશે ક્યાંથી તો કે ઇન્ટરનેટ પ્રોટોકોલ ઉપરથી, એડ્રેસ ઉપરથી એનો મેક એડ્રેસ જે છે એ ફાઇન્ડ કરશે. ધીસ મીન્સ દેટ ધ સોર્સ ડિવાઇસ ઓલરેડી નો ધ IP એડ્રેસ બટ નોટ ધ મેક એડ્રેસ ઓફ ધ ડેસ્ટિનેશન ડિવાઇસ. સોર્સ જે છે પેકેટ ટ્રાન્સફર કરશે ત્યારે એમાં IP એડ્રેસ સાથે મોકલેલું જશે, હેડર ફાઇલ સાથે. IP એડ્રેસ એને ખબર છે પણ સામેની જે રિસીવર ડેસ્ટિનેશન છે એનું મેક એડ્રેસ નથી ખબર, તો એ મેક એડ્રેસ છે એ ARP પ્રોટોકોલ પાસેથી મળી રહેશે. મેક એડ્રેસ ઓફ ધ ડિવાઇસ ઇઝ રિક્વાયર્ડ બિકોઝ યુ કેન નોટ કમ્યુનિકેટ વિથ અ ડિવાઇસ ઇન અ લેન વિધાઉટ નોઈંગ ઇટ્સ મેક એડ્રેસ. લેનમાં કોઈ પણ ડિવાઇસની સાથે કમ્યુનિકેટ કરવા માટે એનું મેક એડ્રેસ જોઈએ, અને આ મેક એડ્રેસ રાઉટરમાં સેટ થયેલું હોય છે, અને એ ARP પ્રોટોકોલ છે એ રાઉટર પાસેથી મેક એડ્રેસ લઈ અને યુઝરને પ્રોવાઈડ કરે છે. સો ધ એડ્રેસ રિઝોલ્યુશન પ્રોટોકોલ હેલ્પ્સ ટુ ઓબ્ટેન મેક એડ્રેસ ઓફ ડેસ્ટિનેશન ડિવાઇસ. IP એડ્રેસ ઉપરથી ARP લેશે, આ જે નીચે આપ્યું છે એ IP એડ્રેસ પહેલાં સર્ચ કરશે, એના ઉપરથી ARP ઉપર જશે અને ARP એનું મેક એડ્રેસ આપશે. રાઉટિંગ ટેબલ જે રાઉટરમાં હોય છે એ ટેબલની અંદર એના IP એડ્રેસ અને
સાથે સાથે એનું મેક એડ્રેસ પણ એના ટેબલ ફોર્મેશનમાં હોય છે. ઓકે, દેન the purpose of ARP is to convert the 32-bit logical address IP4 to 48-bit address MAC address, physical address. ARP નું મેઇન કામ એ છે મેક એડ્રેસ. શું કામ એ જોઈએ તો કે 48 બીટ એડ્રેસમાં કન્વર્ટ કરવા માટે, કારણ કે 48 બીટ હશે તો મેક્સિમમ ડેટા તમે પાસ ઓન કરી શકશો, 32 બીટમાં ઓછા પાસ થશે. ધીસ પ્રોટોકોલ works between layer 2 and layer 3 of the OSI model, and the MAC address resides at layer 2, which is also known as the data link layer, and IP address resides at the layer 3. This layer is also known as a network layer. ઓકે, આ ARP છે એ ડેટા લિંક લેયર અને નેટવર્ક લેયર બે લેયરમાં આ પ્રોટોકોલ વર્ક કરે છે. OSI મોડલના બે લેયરમાં અને TCP IPમાં લેયર 2માં મેક એડ્રેસ જે છે એ પ્રોવાઈડ થશે, અને એટલા માટે એને ડેટા લિંક લેયર પણ કહે છે. અને લેયર 3માં પણ એ એડ્રેસ IP એડ્રેસ છે એ લેયર 3 પ્રોટોકોલમાં હોય તો એ નેટવર્ક લેયરમાં યુઝ થાય છે. ઓકે, so this one is the ARP, and last protocol of TCP IP stack suite, that is RARP, reverse ARP. Reverse ARP, ઓકે, ARP જે છે એની સાથેનું જ એ રિવર્સ ARP, reverse address resolution protocol. It is networking protocol used by the client system in a local area network to request its IP4 address from ARP gateway router table. ગેટવેનું રાઉટર ટેબલ છે, રાઉટર પાસે જે હોય છે એમાં એની પાસેથી રિક્વેસ્ટ ફોર્મમાં કરી અને IP એડ્રેસ ઉપરથી એનું મેક એડ્રેસ IPv4 એડ્રેસ, એટલે કે વર્ઝન 4 ઇન્ટરનેટ પ્રોટોકોલ વર્ઝન 4 એડ્રેસ જે છે એ ફાઇન્ડ કરવા માટે RARP રિવર્સ પ્રોટોકોલનો યુઝ થાય છે. The table is created by the network administrator. નેટવર્ક એડમિનિસ્ટ્રેટર આને ક્રિએટ કરેલું હોય છે. જ્યારે નેટવર્ક એસ્ટાબ્લિશ થાય છે ત્યારે નેટવર્ક એડમિનિસ્ટ્રેટર જ આ ટેબલ ક્રિએટ કરે છે ઇન ધ ગેટવે રાઉટરની અંદર, કારણ કે એણે કેટલાક ક્લાયન્ટ જનરેટ કર્યા છે, દરેક ક્લાયન્ટનું IP એડ્રેસ, દરેક ક્લાયન્ટનું મેક એડ્રેસ, આ બધું એડમિનિસ્ટ્રેટરે જનરેટ કરેલું હોય છે. ધેટ ઇઝ યુઝ ટુ ફાઇન્ડ આઉટ ધ મેક એડ્રેસ ટુ ધ કોરેસ્પોન્ડિંગ IP એડ્રેસ. જે તમે IP એડ્રેસ આપ્યા છે એ ફાઇન્ડ કરવા માટે RARP રિવર્સ રિસ્પોન્સ આપે છે. RARPમાં તમે રિક્વેસ્ટ મોકલી છે કે IP એડ્રેસ ઉપરથી તમને મેક એડ્રેસ ફાઇન્ડ કરી આપે, અને એ મેક એડ્રેસ યુઝર સુધી પાછું પહોંચાડવાનું કામ RARP પ્રોટોકોલ કરે છે. When a new system is set up or any machine that has no memory to store the IP address, then the user has to find the IP address of the device. તમે કાંઈ નવી નેટવર્કમાં લેન્ડમાં કોઈ એક નવી મશીન એડ કરો છો, નવો નોડ એડ કરો છો, અને એ નોડ છે એની પાસે સ્ટોર કરવા માટે પ્રોપરલી સ્ટોરેજ ડિવાઇસ નથી, તો IP એડ્રેસ ઉપરથી તમે ડિવાઇસને ફાઇન્ડ કરી શકો છો. The device sends RARP broadcast packets including its own MAC address in the address field of both sender and receiver hardware. બંને બાજુ બે હાર્ડવેર ઉપર, એટલે કે સેન્ડરનું ગેટવે અને રિસીવરનું ગેટવે બંનેમાં મેક એડ્રેસ જે છે એ પ્રોવાઈડ કરશે RARP પ્રોટોકોલ. The host installed inside of local area called RARP server is prepared to respond to such type of broadcast package. હોસ્ટ જે છે એ હોસ્ટ કોણ હોય, જે સેન્ડર હોય એ હોસ્ટ હોય, રાઈટ. એ શું કરશે તો કે લોકલ નેટવર્કમાં એ RARP સર્વર ઉપર આ મેક એડ્રેસ છે એ મૂકી દેશે, એટલે એ જ્યારે બ્રોડકાસ્ટ કરશે ત્યારે બધાને એકી સાથે એનું કોઈપણ IP એડ્રેસનું લોકલ કોમ્પ્યુટર છે એનું મેક એડ્રેસ બધાને મળી જશે. RARP server is then trying to locate a mapping table entry in the IP to MAC address. પછી RARP સર્વર જે છે એ IP એડ્રેસ અને મેક એડ્રેસનું આખું ટેબલ છે, મેપિંગ ટેબલ, એ ત્યાં સર્વર ઉપર રાખી દેશે, અને બ્રોડકાસ્ટ થશે ત્યારે બે વસ્તુ બધા યુઝરને મળી રહેશે. If any entry matches the item in the table, then RARP server sends the response packet along the IP address to the requesting computer. હવે IP એડ્રેસના કોઈ પણ કોમ્પ્યુટર ઉપરથી રિક્વેસ્ટ આવી છે
કે એને કોઈ ડેટા આઈપી એડ્રેસનો કોઈ પણ આઈપી એડ્રેસ કોઈ પણ કમ્પ્યુટરનો મેક એડ્રેસ જોઈએ છે અને એ એના આરએઆરપી સર્વર ટેબલના જે ટેબલ ફોર્મ બનાવ્યું છે આઈપી એડ્રેસ અને મેક એડ્રેસનું, એ એડ્રેસ સાથે કોઈનું પણ આઈપી એડ્રેસ જો મેચ થશે તો તરત જ આરએઆરપી પ્રોટોકોલ એનો રિસ્પોન્સ છે એ સામે જે રિક્વેસ્ટિંગ કમ્પ્યુટર છે એને પ્રોવાઈડ કરી દેશે. ઓકે, તો ધીસ વન ઇઝ ધ ઓલ અબાઉટ આરએઆરપી હોલ ટીસીપી આઈપી સ્ટેક પ્રોટોકોલ. ઓકે, તમને એક્ઝામમાં આ ક્વેશ્ચન છે એ બહુ જ લેન્ધી છે, એટલે 5 માર્ક્સમાં ટીસીપી આઈપી સ્ટેક પ્રોટોકોલ અગર પૂછાય છે તો તમારે પહેલાં તો ટીસીપી આઈપી સ્ટેક પ્રોટોકોલનું લિસ્ટ કરવાનું અને એમાંથી કોઈ પણ બેને એક્સપ્લેન કરવાના. ઓકે, અધરવાઇઝ ઇન્ડિવિજ્યુઅલી કોઈ પણ એક પ્રોટોકોલ 3 માર્ક્સમાં કે 2 માર્ક્સમાં પૂછાય તો તમારે એને એક્સપ્લેન કરવાનું છે. બીજી વસ્તુ કે 1 માર્ક્સમાં આ બધાના ફૂલ ફોર્મ તો પૂછાય જ છે. ઓકે, એટલે એટલીસ્ટ બીજું કાંઈ ન કરી શકો તો બધાનો ફૂલ ફોર્મ તો તમારે યુઝ કરવાનું જ છે અને બધાનો એક યુઝ શું છે એ ડિટેલમાં કદાચ તમે નથી કરતા તો દરેકનો યુઝ પણ પૂછાય જ છે. ઓકે, એટલે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ તો આ 4 પહેલાંમાં અને 4 આમાં એટલે ટોટલ 8 ટીસીપી આઈપી સ્ટેક પ્રોટોકોલ છે. આ 8 પ્રોટોકોલ તમે રેડી કરો એટલે તમને 1 માર્ક્સના તો ક્વેશ્ચન બધા આવડી જ જાય. 4 માર્ક્સમાં પૂછાય એ, 2 માર્ક્સમાં અને 3 માર્ક્સમાં કોઈ પણ આમાંથી પૂછાય તો તમે લખી શકો પ્રોપરલી, અને 5 માર્ક્સમાં પૂછાય તો બધું લખવાનું જ છે. રાઈટ, તો આ 8 ખાલી તમારે પ્રિપેર કરવાના છે જેનાથી તમે ઓલમોસ્ટ 10 માર્ક્સનું તમે રેડી કરી શકો છો. ઓકે, સો that's it. In next lecture I am going to explain you the different protocols that are used by different